Hello friends, welcome back once again. I'm your host Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. So friends, આજની આપણી રેસીપી છે રતલામી સેવ ટમેટાનું શાક. એ બી નો ઓનિયન, નો ગાર્લિક અને એકદમ રાજસ્થાની ઢાબામાં બનતું હોય એ રીતનું. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સો સૌ પ્રથમ ફ્રેન્ડ્સ આપણે એક થોડી ટમેટાની ગ્રેવી એક બનાવવાની છે. સાદી જ છે, આવી રીતના જો ટમેટા લીધેલા છે એને આપણે મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લઈશું. સો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક પેન લઈ લીધેલું છે, એની અંદર તેલ મૂક્યું છે. તેલ તમે થોડું રિલેટિવલી થોડું વધુ રાખજો. અને સરસોનું તેલ જો તમારી પાસે હોય, સરસિયાનું મસ્ટર્ડ ઓઇલ, તો બહુ બેસ્ટ છે. બાકી તમે કોઈ બી તેલમાં કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે સાદો વઘાર કરીશું. તો સૌથી પહેલાં હું જીરું એડ કરીશ. ઓકે, જીરું આપણે ક્રેકલ થાય એની થોડી વેઇટ કરીશું. સો ફ્રેન્ડ્સ, જીરું હવે કકડી ગયું છે. હવે એની અંદર હું થોડી હિંગ એડ કરું છું. ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, જો તમે હિંગ ના ખાતા હોય તો એડ ના કરતા ચાલશે. અને મિક્સ કરી દઈશું ઇન્સ્ટન્ટ. અને ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ જ આપણે બીજા બધા મસાલા એડ કરી દઈશું, આપણા રેગ્યુલર મસાલા. તો હળદર, રેડ ચીલી પાવડર અને થોડું ધાણા જીરું અને ક્વિક મિક્સ આપી દઈશું. બળી ના જાય એનું તમે ધ્યાન રાખજો. તેલમાં કૂક કરવું ખૂબ જરૂરી, તો જ સરખો કલર આવશે. અને થોડું મીઠું હું એડ કરી દઉં છું આ જગ્યાએ. ફ્રેન્ડ્સ, જેવું થોડું ગરમ થાય એટલે તરત જ આપણે જે ટમેટાની આપણે પ્યુરી બનાવેલી હતી એ એડ કરી દઈશું અને ચલાવી દઈશું કોન્સ્ટન્ટ. અને હવે તેલ છૂટું ના પડી જાય ત્યાં સુધી આપણે કૂક કરીશું. અને એ સ્ટેજ ઉપર જ ફ્રેન્ડ્સ હું થોડી ચપટી એક શુગર એડ કરું છું, બેલેન્સ કરવા માટે. ઓપ્શનલ છે, તમારે ના નાખવી હોય તો ના નાખતા. અને હવે આપણે કૂક થવા દઈશું. અને જેવું ઉકળવા માંડે ફ્રેન્ડ્સ, તમે ઢાંકી દેજો અને આપણે તેલ ના આવે ત્યાં સુધી આપણે કૂક કરીશું. 2 થી 3 મિનિટ જેવું આપણે કૂક થવા દીધું છે. હવે આ સ્ટેજ ઉપર હું એમાં ટમેટા એડ કરી દઈશ. આ કાચા ટમેટા એકચ્યુઅલી થોડા ચોપ કરેલા છે, બહુ ફાઇન ચોપ નથી. એ આપણે આ સ્ટેજ ઉપર એડ કરી દઈશું. જો હવે તેલ ઓલમોસ્ટ ઉપર આવવા માંડ્યું છે. હું ટમેટા થોડા ગરમ થાય, થોડા એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી હું કૂક કરીશ હવે થોડાક જ. અને આ સ્ટેજ ઉપર જ ફ્રેન્ડ્સ હું થોડી છે રતલામી સેવ છે એ હું એડ કરી દઈશ, જેથી ગ્રેવી થોડીક આપણી થીક થાય. તો આવી રીતે જો થોડા મેં એડ કર્યા છે જો રતલામી સેવ, એટલે એકદમ એ છે ને ભૂકો થઈ અને મિક્સ થઈ જાય ગ્રેવી સાથે. હવે આપણે થોડું પહેલાં આવી રીતે જ પાણી નાખ્યા વગર જ કૂક થવા દઈશું અને પછી થોડું પાણી એડ કરીશું. સો બીજી 1 મિનિટ પછી આપણે જોયું તો હવે તમે કલર એનો જુઓ કે કેટલો સરસ આવ્યો છે. તો હવે તેલ આવી ગયું છે ઉપર. હવે એકવાર આવી રીતના મિક્સ કરી અને આપણે થોડી ગ્રેવી માટે પાણી એડ કરીશું. પાણી નાખવું જરૂરી છે ફ્રેન્ડ્સ, અધરવાઇઝ પછી જ્યારે આપણે રતલામી સેવ છેલ્લે જ્યારે એડ કરીશું તો સાવ બધું ચૂસાઈ જશે, તો એકદમ એ લચકા જેવું બની જશે. તો હવે આપની ઈચ્છા અનુસાર તમે લિક્વિડ એડ કરી અને ફાસ્ટ ગેસ ઉપર હવે આપણે કૂક કરીશું. સો ફ્રેન્ડ્સ, હવે એકદમ વ્યવસ્થિત બોઇલ આવી ગયું છે. હવે તમે આ સ્ટેજે એકદમ થોડુંક ચપટી જેટલું જ જો આ ગરમ મસાલો છે, એકદમ ચપટી જેટલો લાસ્ટ સ્ટેજ ઉપર નાખજો. અને આપણે થોડી કોથમીર, ઓકે, વ્યવસ્થિત કોથમીર આપણે એડ કરી અને હવે એક મિક્સ આપી દઈએ ફ્રેન્ડ્સ. અને હું એક વસ્તુ આમાં એડ કરું છું, એ છે બટર. બટરથી ફ્રેન્ડ્સ ટેસ્ટ તમારો ખરેખર બહુ વ્યવસ્થિત આવશે. થોડી જે એક એડિશનલ જે આ રતલામી સેવ તીખી હોય છે તો બેલેન્સ થઈ જશે. તો જો તમારી પાસે અવેલેબલ હોય તો બટર એડ કરજો. હોટલ્સમાં ઢાબામાં થોડું યુઝ કરે છે તો એક બહુ ટેસ્ટ સરસ નીખરીને આવશે. અને મારે ફ્રેન્ડ્સ હવે એકચ્યુઅલી આ સર્વ જ કરવાનું છે, તો હું આ જ સમયે હવે જુઓ આ રતલામી સેવ છે, પેકેટની જ છે, બજારમાં જે મળતી હોય તમે કોઈ બી એડ કરી શકો છો. તો હું હવે રતલામી સેવ એડ કરી દઈશ. અને રતલામી સેવ એડ કર્યા બાદ ફ્રેન્ડ્સ આપણે જાજુ હવે કૂક નથી કરવાનું. અને મિત્રો એક ક્વિક મિક્સ કરી અને હવે સર્વિંગ તરફ આગળ વધીએ.
કન્સિસ્ટન્સી જો એકદમ પરફેક્ટ છે. ભાખરી, રોટલી, પરોઠા તમે કોઈ બી વસ્તુ સાથે ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, હવે ઉપરથી આપણે થોડી એડિશનલ બસ ગાર્નિશ માટે થોડી સેવ એડ કરી, રતલામી સેવ અને થોડી કોથમીર અંદર આપણે ઇનફ એડ કરી જ છે, પણ થોડી ઉપર ગાર્નિશ માટે. તો ફ્રેન્ડ્સ, જો કેટલું ટેમ્પટિંગ, કેટલું ઝડપથી બની જાય એવું આ શાક છે. તમારી ઘરે જ્યારે કંઈ શાક ના હોય, કોઈ મહેમાન આવી ચડ્યા હોય, અથવા તો જે મેલ એકલા રહેતા હોય, સ્ટુડન્ટ એકલા રહેતા હોય, એને કંઈક વેરાયટી ખાવાની ઈચ્છા થાય તો ઇન્સ્ટન્ટ બની જાય છે. તમારે જાજો ટાઈમ બી નથી લાગતો, અને પરોઠા, રોટલી, ભાખરી, રોટલો કોઈ બી સાથે આ પરફેક્ટ એકદમ જશે. સો ફ્રેન્ડ્સ, કેવી તમને આ રેસીપી લાગી અમને ખાસ જણાવો, અને આપના ગ્રુપમાં અમારી રેસીપી પ્લીઝ શેર કરજો. તમને કોઈ પ્રશ્ન હોય તો પ્લીઝ આપ પૂછી શકો છો. અને બસ આવી રીતે જ અમારી ચેનલ જોતા રહો, અને વિડીયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઇબ ચેનલ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર્સ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.